ઝોલા પરી બેસરી પણ કદાચ દુનિયાની માલિકો મારા બાપ ભાણાએ જો કમાઈ કરી હોય અને જગત તો મારી માયા મેકી દીધી છે, દુનિયા મારી ઓથ મેકી દીધી, પણ જગતની માલિકો મારા દીકરા આજ હું ગરીબના ભાગલે આવડો રાતનો કણુકો ખાવા હું સંકલ્પપુરના ટોડાની દેવી હું ઝોલા પરી બેસરી આવી હો, પણ મારા દીકરા આવડું મારું બાનું લઈ દેહમાં વધેમાં રખડો અને મારી વસ્તીનો તેથી જો કદાચ જો ખોખરી લાકડી લઈને બેટા આજ કદાચ જો ટોયા પડું ન કરું ને અને મારી વસ્તીની માલિકો કમી પડવા દઉં તો મને ઝોલા કરી બેસરી કાયમ નો હોય મારી બેસરીનું નામ લે બેટા અને તને વાહમી વેળા પડે અને દુનિયાના પત્ની માલિકો કદાચ પારકા પાદરની માલિકો મેલા મેલા લાગ હોય અને મેલી ખોપરીના લાગ આવે એની માલિકો મને ઝોલા પરી મને બેસરીને બાપ મને અંદરથી મને ટપોરો મારે અને તો મારી વસ્તીનો ટપોરો હુનો પડવા દઉં તો મને બેસરીને ખોટું લાગી જાય
મારી ભૂતડી કેવાય મારી ડગેલી નાગરી કેવાય દુનિયાની માલિકો એક દિન એવો સમય હતો મળી એ ભાણિયા વિશ્વાસીની મેલડી કહેવાય હો બાબા અને કઈક મારી મેલડીએ કામ કર્યા યાર મારા ભાણિયા મારો બાપ વાલજી કમાયું એ મારા બાપ વાલજી બે બાળક મેલડી તનવાલો લાગ્યો મને આ રામ અને લક્ષ્મણની જોડ બે બનાવી છે અને આ જોડની માલિકો આજ પડવા દેતી ને કદાચ મારા બાપ વાલની કમાઈની મેલડી હોય ને કે બેટા મને દુઃખ પડે ને મને વાહમી વેળા પડે ને કદાચ મને મેલડી ને મને કદાચ ટપોરો તો માર અને કદાચ જો ટપોરો હુનો પડવા દઉં ને તો તારા ભગવાનની કમાઈની મેલડી નો જવાબ મેલડી નો જવાબ હોલંકી કુરના મને વીરવાસડા ને જેના ધણ હોય ધીંગારમાં મસ્તક હોય મસાણમાં પારિયા થઈને પૂજાતા હોય બા અને દુનિયાની માલિકો મને વીરવાસડા ને કદાચ આવડી મારી વસ્તી રહી ને એક માણાનું મોતીડું બની અને કદાચ મને હોલંકી કુરના મને વાસણા ને ટપોરો તો માર બાપ અને કદાચ જગતની માલિકો જો ખોટું બોલું મારી વસ્તીમાં ડાઘ અડવા દઉં ને એ આ બધું મને હોલંકીના વાસણાને કાજનો હોય અને મને માં વાલુ ને મને ટપોરો મારે બાપ અને કદાચ આવડી ફૂલવાડી છે અને આવડો જે બગીચો રસાયો છે કદાચ મને વાલુ માને કદાચ આવડો મારી વસ્તી અંતરનો ભાવ દેખાડે ને અને મારી વસ્તીનો ભાવ તૂટવા દઉં તો મને વાલુ માને તાજબ ન હોય બાપ તાજબ ન હોય બાપ આ હોલકી પરિવાર આ હોલકી પરિવાર આ મારું પિતાના હાથ ઉતારા મારું પિતાના
વરે મેં અને રાણા તું મેલી દે રમતું તારે ખેલવા ખાંડા ના ખેલ અને દુનિયાની માલિકો કદાચ કોઈ વનવગડે કોઈ વપત ને કોઈ મેળા કોઈ દુઃખ ના ડૂબ પડે અને તેથી મને સુરવીરને યાદ કરે અને જો મારી વસ્તીનો કદાચ જો દુનિયામાં રખોપું કરવા ન જાવ તો મને દાદાને કાજમ નો હોય હો બા કાજમ નો હોય હો બા ટપોરો હોય દુનિયાની માલિકો આજ મારી દેવી આયરે જો કદાચ બેઠો મારી દેવી આયરે જેનો પૂજાપો થતો હોય અને મારા લલિતિયા મારા કિરીટિયા કદાચ દુનિયાની માલિકો કદાચ મારું ભાણિયાનું નામ તો લે અને કદાચ જો મિતાણાના ઝાડવા હુના પડવા દઉં ને એ તો મને સુરવીરને મને ખોટ પડી જાય સુરવીરને મને ખોટ પડી જાય તારો બગીચો તારો પ્રતાપ છે હો દાદા એકીના સમય અન્નો દાણો ફોડવા મોઢામાં નતો ને આ તારો પ્રતાપ તો જો રાજા બનાવી દીધો હા બોલું કેવા કરી ને કે આ બચારિયાને અન્ન હાથું ધકતા હતા પણ આ તારી દેવીનો તારો પ્રતાપ તો જો હે દાદા એ તારી ગરીબાઈ છે ને અને તારી ગરીબાઈનું ધર્મ પણ દુનિયાની માલિકો કદાચ મારી વસ્તી માંગે તેથી જો પૂરું ન પાડી દઉં તો દુનિયાના પત્ની માલિકો મને વાલા બાપાને ખોટું લાગી જાય હોબા ખોટું લાગી જાય હોબા આ મારું સોલંકી ગુણ મારા વાલા મારી નામી બાળકી મારી મેલડી મારી કામરૂ દેશના નગાની ભેરનાર ભેરનાર
હોલંકીની તને ગરીબાઈ રહી મેલની તને વાલી લાવી દીધી હો. પણ દુઃખ પડે વાહમી વેળા પડી જાય મને મેલડીને બાપ યાદ તો કર બેટા. અને કદાચ જો મારી વસ્તીમાં કદાચ જો કારો ના કડવા દઉં ને તો મારું મેલડીનું ખાધેલું હેરાન થઈ જાય. મારા સગનિયા કદાચ દુનિયાની માલિકો કદાચ મારું મેલડીનું નામ લે અને કદાચ જો દુનિયાની પત્ની માલિકો કદાચ આવડી મારી વસ્તી જો રોટી આવે અને જો રોટીને જો સાની ન રાખું તો જગતની માલિકો મારું મેલડીનું ખાધેલું હલાલ થઈ જાય. મારી ધોરી ખાડીના હણગારની દેવી એ મને જોલા પરી મને બે શરીને મને ટપોરો અને મને મરાય નહીં કદાચ આજ મારા બાપ દીનાની કમાઈ પડી હોય હમણી લલિત ભુવાની બોટ લલિત ભુવાની બોટ જેના ધડવો એ ધીંગાણમાં મસ્કત મહલની માલિકો અને કદાચ દુનિયાના પત્ની માલિકો કોઈ મારી દીકરી કોઈ અબલા કદાચ નારી કદાચ દુઃખ પડે
જો હોલંકી કુળની માલિકો કોઈ વડવાને જો ભેજો હોય અને તમારા કડે કાંડે જો તમારો સુરો પૂરો બેઠો જો પડકારા ન કરો ને એ તો કોક દીકરીના કાપડામાં દઈ દીધો કહેવાય. ઓ બા કાપડામાં દઈ દીધો કહેવાય. ઓ બા કાપડામાં દઈ દીધો કહેવાય. વગર દુખડાનો કોણ બને મારો સુરવીર બકા બને મારો સુરવીર બકા. એકદીના સમાની માલિકો આ કિરીટિયાના આત્માની માલિકો વિચાર થાય કે કદાચ આવડા મારા મિતાણાના ઝાડવે મારો દાડો નંબરે હોવા અને કદાચ મને આ દુનિયાના પટની માલિકો આજ કોણ ઓળખાણું કરાવે ને જગતમાં કોણ તારી વાતો રખાવે બસ કે હાલ મારા સકનિયા કદાચ આવડા મિતાણાના ઝાડવે બેટા એ ગારાનો ગોખલો કર અને કદાચ જો દુનિયાના પટની માલિકો જો મારી વસ્તી ઉપર કદાચ કોઈ લાંબો હાથ કરી જાય અને કદી જો પોતાનો હિસાબ લેવા ન જાવ તો મને સુરવીરને કાજ એમનો હોય બા સુરવીરને કાજ એમનો હોય બા સુરવીરને કાજ એમનો હોય બા. આંધેડાના પાદરની માલિકો જેની હમાદી હોય બાપ અને કદાચ મારા હોલંકી કુળની માલિકો કદાચ જો મારી વસ્તી ઉપર કોઈ લાંબો હાથ કરી જાય કદાચ જો ઉપરાણું લેવા ન જાવ ને તો મને વાલકીને ખોટ મળી જાય મને વાલકીને ખોટ મળી જાય. મારો માઠી પહેલનો ધણી મારી સંગ પૂરના તોડા મારી ધોરી હાડી મારા રાતના મારા સંગણના એવા અમારા કિરીટભાઈ ભુવા જેને એમ કહ્યું કે અમારા સાગરભાઈ માનણીયા ડાક કલાકાર જેને એમ કહેવાય આ એને શાલ નાખી અને સ્વાગત કરે છે બાપા એવા અમારા લલિતભાઈનું પણ અમારા સાગરભાઈ સ્વાગત કરે છે અને એવા અમારા મોહન બાપા જ્યાં હોય ત્યાંથી અહીંયા માથે સ્ટેજ ઉપર આવે મોહન બાપા
અને અમારા વકીલ સાહેબ જ્યાં હોય ત્યાંથી ને અહીંયા પેજ ઉપર આવ્યો બાબા. મારા રાગના મારા મારી જારી આડી જુદી જગતની દેવી મારી વાકડાના નવરંગા માંડવાની દેવી વાલબાઈના અખંડ વિગડાની દેવી મારી ગાંડીઓ તો વિશ્વાસી હો મારી પણ જગતમાં મારા બાપ ડોહલાની કમાઈની દેવી મારી ઝોલા પર બેસરી મારો દુઃખનો ભાગ્યો મારી ઝોલા પર બેસરી બની જાસરી માંગો અને કદાચ જો મારી વસ્તીના માંગેલા કદાચ મનના માપિયા પૂરા ન પાડી દઉં તો દુનિયાના પત્ની માલિકો મને ઝોલા પરી બેસીને મારા હોલી વીરવા સડા જે મકરમાં નાડા રાખ દેલા બાપ કદાચ દુનિયાની માલિકો કદાચ મારી વસ્તી વલેમાં રખડતી હોય અને કદાચ જો મારા ઘરમાં કમી પડવા દઉં મારી વસ્તીને જો લૂંટાવા દઉં ને તો જગતની માલિકો મને કારી નાગની મને મેલડીને ખોજ પડી જાય હો ખોજ પડી જાય હો મારી નાની બાળી મારી અપગ ડોગલી ના સુહાગ કદાચ દુનિયાના પત્ની માલિકો મારી મેલની બેઠી હોય અને કદાચ હું ડોહલાની કારી નાગની ભૂતડી કહેવા હો બા અને કદાચ જો રાંઠીએ બાંધેલા લેવે અને કદાચ એવડા જીવા પરના ઝાડમાં જો ઝાંખા પડવા દઉં તો મને ડોહલા કમાઈની મને મેળવીને ખોટ પડી જાય ખોટ પડી જાય છેડે વન વગડે તેથી ઓખી જમીન આ ધણી જેમ ભૂતડામાં ભાગ બોલી પણ જેના કર્મ ભાગલાની માલિકો મારો સુરવીર બેઠો અને
કદાચ દુઃખ પડે ને બેટા મને દોઈની વેલાની માલિકો મને દાડાને મને ટપોરો તો માર અને મારી વસ્તીનો જો ટકોરો હુનો પડવા દઉં તો મને હોલંકી ગુરના મને બી વાસણા દે